Hello student, today we start next lecture of polynomial starting with the theorem. The degree of an unique element in dx is always 0. હવે અહીંયા dx એટલે શું તો કે પોલિનોમિયલ આમાં બધી આવતી હોય રેડી એવું છે dx તમારું છે રેડી. હવે યુનિક એલિમેન્ટ મીન્સ કે શું એક પોલિનોમિયલ કે જે કેવી પોલિનોમિયલ યુનિક પોલિનોમિયલ આપણે વાત કરી. યુનિક એલિમેન્ટ એટલે શું કે એવો એલિમેન્ટ કે જેનો મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ એની અંદર આની અંદર આવેલો હોવો જોઈએ તો જ યુનિક એલિમેન્ટ કહેવાય રેડી. અહીંયા યુનિક એલિમેન્ટ ઇન dx મીન્સ કે એવી પોલિનોમિયલ કે જે પોલિનોમિયલની મલ્ટીપ્લિકેટિવ પોલિનોમિયલ પણ આમાં આવતી હોય રેડી. તો શું કરવાનું હોય કે ધ ડિગ્રી ઓફ એન યુનિક એલિમેન્ટ ઇન dx ઇઝ એ ઓલવેઝ 0 મીન્સ કે તમે એવી જે પોલિનોમિયલ લઈશો જે યુનિક એલિમેન્ટ રેડી તો એની ડિગ્રી કેવી હોય છે 0 હોય એવું સાબિત કરવાનું છે. અથવા તો આ રીતે તમને આપ્યું હોય સ્ટેટમેન્ટ the multiplicative inverse of any polynomial fx, the multiplicative inverse of any polynomial fx belongs to dx is exist, then fx must be a constant polynomial. Means કે કોઈ પોલિનોમિયલ fx તમને dx ની અંદરથી આપેલી છે અને એનો તમને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ એક્ઝિસ્ટ થાય તો fx તમારે કેવી છે તો કે must be a constant polynomial રેડી. એ ઉપર વાત કરી જ તમને સ્ટેટમેન્ટ આપેલું છે. જોઈએ આપણે એનું પ્રૂફ. તો કે લેટ f belongs to dx be a unique element. અહીંયા આપણે પોલિનોમિયલની વાત કરીએ એલિમેન્ટ એટલે અહીંયા તો પોલિનોમિયલ જ છે રાઈટ. તો let f belongs to dx be an unique element. Then there exists g belongs to dx such that કેમ કે જો યુનિક એલિમેન્ટ હોય મીન્સ કે એનો મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ પણ આની અંદર આવેલો હોય તો આપણે શું લીધું then there exists g belongs to dx such that f into g is equal to 1 મીન્સ કે અહીંયા શું ઓનલી તમારે કોન્સ્ટન્ટ ટર્મ આવે છે બાકી બધી ટર્મ કેવી છે અહીંયા 0 હોય છે રાઈટ. મીન્સ કે f અને g નું આપણે મલ્ટીપ્લિકેશન કરો બંને પોલિનોમિયલ તમને શું મળે 1 મળે મીન્સ કે બાકીની બધી કોન્સ્ટન્ટ ટર્મ એક આવી બાકી બધી ટર્મ કેવી છે અહીંયા 0 હોય છે રાઈટ. નેક્સ્ટ ટુ ઓકે નાઉ વી નો ધેટ કે 0 is less than or equal to degree of f is less than or equal to degree of fg. હવે આપણે જાણીએ આપણે એક કોરોલરી આપણે પ્રૂવ કરેલી છે રાઈટ. હવે fg બરાબર તો શું આવે ઓનલી 1 આવે મીન્સ કે is equal to degree of 1. હવે કોન્સ્ટન્ટ ટર્મ હે મીન્સ કે પોલિનોમિયલ કેવી થાય તો કે જે પોલિનોમિયલ ની અંદર ઓનલી કોન્સ્ટન્ટ ટર્મ જ આવેલી હોય રેડી. નોન ઝીરો પોલિનોમિયલ છે ક્લિયર. ની કોન્સ્ટન્ટ ટર્મ આવેલી બાકી બધી 0 હે તો આ પોલિનોમિયલ ની ડિગ્રી કેટલી થશે તો કે ઈ પોલિનોમિયલ ડિગ્રી કેટલી થાય 0 રેડી. મીન્સ કે fg બરાબર શું 1 મીન્સ કે એની fg ની ડિગ્રી કેટલી થતી હશે 0. તો અહીંયા શું આવશે 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ ડિગ્રી ઓફ f ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 0 થાય. હવે મીન્સ કે શું થઈ જાય એના ઉપરથી therefore ડિગ્રી ઓફ f બરાબર શું થાય 0. therefore f કેવી પોલિનોમિયલ હોય કોન્સ્ટન્ટ પોલિનોમિયલ હોય. કોન્સ્ટન્ટ પોલિનોમિયલ ખબર જ છે આપણને કેવી હોય કે જે પોલિનોમિયલ ની અંદર ઓનલી કોન્સ્ટન્ટ ટર્મ આવેલું હોય બાકી બધા ટર્મ કેવા હોય 0 એવી પોલિનોમિયલ કેવી કહેવાય કોન્સ્ટન્ટ પોલિનોમિયલ કહેવાય. આગળ આપણે ડેફિનેશન પણ હજી આવશે રેડી. મીન્સ કે અહીંયા શું થયું તો કે જે પોલિનોમિયલ f આપી તેની ડિગ્રી કેવી થઈ 0 થઈ રેડી. Hence the degree of unique element in dx is always 0 રેડી. આપણે f કેવી પોલિનોમિયલ લીધી હતી તો કે f is an unique element in dx લીધી હતી રેડી. તો આપણે સાબિત કરવાનું હતું જો યુનિક એલિમેન્ટ હોય તો એ પોલિનોમિયલની ડિગ્રી કેવી થાય 0 થાય. થઈ ગયું સાબિત. જો અહીંયા જતું આપણું સ્ટેટમેન્ટ કે the degree of an unique element in dx is always 0 રેડી. આપણે કરી દીધું સાબિત. તથા અથવા જો આવું આપ્યું હતું કે the multiplicative inverse of any polynomial fx exist થતી હોય તો fx કેવી હોય કોન્સ્ટન્ટ હોય તો અહીંયા આપણે f ની જગ્યાએ શું fx dx લઈએ રેડી. તો હવે મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ એક્ઝિસ્ટ gx નું થતું હોય તો fx * gx કરો શું આવે તો કે 1 આવે. કોન્સ્ટન્ટ ટર્મ છે 1 બાકી બધા કહેવાય છે 0 મીન્સ કે અહીંયા પણ શું થશે તો કે ડિગ્રી ઓફ fx તમને શું મળશે અહીંયા તમને શું મળે 0 મળે રેડી. મીન્સ કે થઈ ગયું સાબિત કે અહીંયા પણ કે fx મસ્ટ બી એ કોન્સ્ટન્ટ પોલિનોમિયલ હોય રેડી. જો કોઈ પોલિનોમિયલ નો તમને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળતો હોય તો પોલિનોમિયલ હંમેશા કેવી હશે તો કે ઇટ ઇઝ એ કોન્સ્ટન્ટ પોલિનોમિયલ હશે રેડી. ક્લિયર. આપણો થિયરમ થઈ ગયો સાબિત. Hence the degree of unique element in dx is always 0 ready. next theorem જોઈએ the integral domain dx is not a field. આપણું આ ઇન્ટિગ્રલ ડોમેન છે રેડી. એની અંદર શું આવેલી બધી પોલિનોમિયલ આવેલી. અહીંયા શું કહીએ the integral domain dx is not a field. આ ફિલ્ડ નથી એવું આપણે સાબિત કરવાનું છે. જોઈએ હવે ફિલ્ડ થાવ એટલે શું તો કે એની અંદર જેટલા તમારા નોન ઝીરો એલિમેન્ટ હોય ફિલ્ડમાં એ બધા એના મીન્સ કે કોઈ રિંગ આપી એને ફિલ્ડ ક્યારે કહેવાય તો કે એના બધા જ નોન ઝીરો એલિમેન્ટ હોય ને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ તમને મળતો હોય રેડી. એવું કંઈક આપણે ડેફિનેશન છે. જોઈએ આપણે એ કોન્સેપ્ટ ઉપર તો કે પ્રૂફ જોઈએ તો કે લેટ f belongs to dx be a non zero element with degree greater than or equal to 1. હું શું લઉં તો કે f dx ની અંદર એક પોલિનોમિયલ લઉં f કેવી છે તો કે be a non zero element મીન્સ કે નોન ઝીરો પોલિનોમિયલ છે with ડિગ્રી કેવી છે તો કે greater than or equal to 1 રેડી. મેં એવી પોલિનોમિયલ લીધી કે જે નોન ઝીરો છે પ્લસ મેં એની ડિગ્રી કેવી છે તો કે greater than or equal to 1 એની ડિગ્રી છે. હવે સપોઝ શું કરવું કે સપોઝ dx is a field. dx ને મેં શું સપોઝ કર્યું field સપોઝ કર્યું. field સપોઝ કર્યું તો એની અંદર જેટલા નોન ઝીરો એલિમેન્ટ એને શું હોય બધાને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળતા હોય રાઈટ. મીન્સ કે f નો પણ મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળતો હોવો જોઈએ કેમ કે f ફ્રી
એ જો તમારા dx ની અંદર છે અને નોન ઝીરો છે રેડી મીન્સ કે એનો તો તમને એનું શું મળતું હોય તો કે મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળતું હોવું જોઈએ આપણે તો કે સિન્સ f belongs to dx be a non zero element then f is a invertible in dx invertible નો મતલબ શું તો કે એનો મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળે છે dx ની અંદર રાઈટ so there exists g belongs to dx એક બીજી પોલિનોમિયલ g belongs to dx ની અંદર જો f ફ્રી હોય એ dx ની અંદર છે નોન ઝીરો એલિમેન્ટ છે એનો ઇન્વર્સ મળે મીન્સ કે then there exists g belongs to dx such that f into g કરું મને શું મળે 1 મળે છે મીન્સ કે બંને પોલિનોમિયલ નું મલ્ટીપ્લિકેશન કેવી 1 આવ્યો મીન્સ કે કોન્સ્ટન્ટ ટર્મ આવે બાકી ટર્મ બધી કેવી છે રેડી ઓકે નાઉ we have મીન્સ કે જો f તમારો નોન ઝીરો છે રેડી તો એનો મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ અહીંયા મળ્યો હવે નાઉ we have આપણને શું આપેલું આવું તો કે 0 less than or equal to degree of f is less than or equal to degree of fg fg બરાબર શું આવે ઓન્લી કોન્સ્ટન્ટ પોલિનોમિયલ આવે રેડી 1 પછી 0 0 0 બધા આવે તો કોન્સ્ટન્ટ પોલિનોમિયલ ની ડિગ્રી કેટલી થાય તો કે ઇઝ 0 મીન્સ કે ડિગ્રી ઓફ fg બરાબર શું થાય 0 મીન્સ કે શું આવે 0 less than or equal to degree of f less than or equal to 0 તો અહીંયા તો therefore degree of f શું આવે 0 પણ આપણે જે સપોઝ કરેલી આપણે લીધેલી છે f belongs to dx અને નોન ઝીરો એલિમેન્ટ ની ડિગ્રી કેવી લીધી હતી greater than or equal to 1 લીધી હતી પણ એવું અહીંયા સાબિત થતું નથી અહીંયા ડિગ્રી કેવી આવે f ની તો કે 0 આવે આપણે સપોઝ કેવી કહીએ 1 અથવા 1 કરતા વધારે જે અહીંયા સાબિત થાય 0 સાબિત થાય means કે which is a contradiction as કે degree of f is greater than or equal to 1 ready means કે શું થાય contradiction થાય કે આપણે કેવું સપોઝ કરેલું છે કે જો f is a non zero polynomial છે રેડી મીન્સ કે નોન ઝીરો એલિમેન્ટ છે અને ડિગ્રી કેવી છે 1 અથવા 1 કરતા વધારે તો અહીંયા શું થાય તો કે ખોટું થાય તો કેવું થાય એની ડિગ્રી તો કેવી થાય 0 જ થાય રેડી thus dx is a not a field કેમ કે dx તો ફિલ્ડ થાય નહીં કેમ કે કોન્સ્ટન્ટ પોલિનોમિયલ હોય એના જ મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળે આપણે ઉપર સાબિત કરી થોડી આપણે તો એવી તો નોન ઝીરો પોલિનોમિયલ તો કેટલી હોય કે જેની ડિગ્રી 1 અથવા 1 કરતા વધારે તો એ બધી પોલિનોમિયલના તમને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળે નહીં તો મલ્ટીપ્લિકેટિવ નોન ઝીરો પોલિનોમિયલ છે પ્લસ માઇનસ મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળતા નથી therefore એ શું થાય તો કે તમારા જે dx હોય શું ફિલ્ડ થાય નહીં કેમ કે ફિલ્ડ એટલે શું કે બધાય તમારા નોન ઝીરો એલિમેન્ટ હોય એના મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળવા જોઈએ રેડી અહીંયા કેના મળે ઓન્લી જેવી પોલિનોમિયલ જે પોલિનોમિયલ કોન્સ્ટન્ટ પોલિનોમિયલ છે એના તમને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળે છે બાકી આપણે સપોઝ આપણે લીધું કેવી પોલિનોમિયલ તો કે f પોલિનોમિયલ લીધી ડિગ્રી 1 અથવા 1 કરતા વધુ લીધી હતી રેડી તો અહીંયા શું થાય તો કે એની ડિગ્રી કેવી આવે 0 આવે તો જ તમને એનું મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ મળતો હોય રેડી મીન્સ કે which is contradiction છે કે degree of f is greater than equal to 1 thus dx is not field કેમ કે ડિગ્રી 1 અથવા 1 કરતા વધુ લીધી તો હવે કોઈ પણ પોલિનોમિયલનો તમને મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ અહીં dx ની અંદર મળશે નહીં ઓન્લી કોન્સ્ટન્ટ પોલિનોમિયલ હોય તો જ એનો ઇન્વર્સ મળે thus dx is not a field નેક્સ્ટ ડેફિનેશન કોન્સ્ટન્ટ પોલિનોમિયલ આપણે ડેફિનેશન તરીકે આપણને ખબર છે કોન્સ્ટન્ટ પોલિનોમિયલ કેને કહેવાય જોઈએ ડેફિનેશનની તો કે પોલિનોમિયલ f is equal to a0 a1 a2 up to n so તમને આપેલું belongs to dx is called a constant polynomial if an is equal to 0 for each n greater than or equal to 1 means કે અહીંયા તમને an ક્યાંથી 0 મળવા મળશે બધાય તો કે n ની વેલ્યુ 1 અથવા 1 કરતા વધશે ત્યાંથી તમારે બધા an શું હશે 0 મીન્સ કે a0 તમને કંઈક ટર્મ આપેલી હશે કોન્સ્ટન્ટ ટર્મ બાકી બધી a1 a2 a3 બધું શું હશે 0 જ હશે રાઈટ મીન્સ કે તમને પોલિનોમિયલ ની અંદર જે કોન્સ્ટન્ટ ટર્મ ઓન્લી આપેલી હોય બાકી બધી ટર્મ કેવી હોય 0 હોય તો એવી કે એને કેવી કહેવાય તો કે કોન્સ્ટન્ટ પોલિનોમિયલ કહેવાય ક્લિયર ડેફિનેશન નેક્સ્ટ ટુ લીડિંગ કોફિશિયન્ટ કોને કહેવાય પોલિનોમિયલમાં તો કે if the degree of polynomial fx આ કોઈ પોલિનોમિયલ આપી એની ડિગ્રી કઈ ગઈ છે પોલિનોમિયલ કેવી આપી a0 a1x plus up to plus an into x square belongs to f of fx રેડી હવે આપણે અહીંયા શું જ્યારે આપણે ઇન્ટિગ્રલ ડોમેનમાં લેતા હતા હવે આપણે શેમાં ફિલ્ડમાં લઈશું રેડી ફિલ્ડને આપણે શું લઈશું પોલિનોમિયલના સેટ તરીકે ફિલ્ડને લઈશું રેડી હવે fx લીધી જે અત્યારે લગી શું લેતા dx હવે શું લઈ fx રેડી is n શું છે if the degree of polynomial fx is n means કે fx polynomial ની ડિગ્રી કેટલી n છે then the non zero coefficient શું થશે an થશે કેમ કે જો અહીંયા fx બરાબર આવી પોલિનોમિયલ આવી છે આ પોલિનોમિયલ ની જે ડિગ્રી n હોય તેનો then the non zero coefficient an શું થશે તો કે is called the leading coefficient of fx means કે તમારા જે પોલિનોમિયલ ની ડિગ્રી આઈપી એ પોલિનોમિયલ નો જે તમારો નોન ઝીરો કોફિશિયન્ટ હશે રેડી એ તમારો કેવો થતો હશે તો કે ઇટ ઇઝ એ લીડિંગ કોફિશિયન્ટ ઓફ પોલિનોમિયલ થતો હશે અહીંયા શું કીધું if the degree of polynomial fx is n then non-zero coefficient an is called the leading coefficient of fx fx આપ્યો તો આ પોલિનોમિયલ ડિગ્રી કેટલી n તો એના સાથેનો જે નોન ઝીરો કોફિશિયન્ટ શું હશે તો કે an હશે તો તમારી એની ડિગ્રી n હશે જે નોન ઝીરો હોય તો જ આગળનો ટર્મ રેડી કોફિશિયન્ટ એનો નોન ઝીરો હોય તો થશે ડિગ્રી n ક્લિયર હવે n છે ડિગ્રી તો કોફિશિયન્ટ કયો n તો એ શું થશે લીડિંગ કોફિશિયન્ટ થશે ક્લિયર ડેફિનેશન if an is equal to 1 means leading coefficient જો 1 હોય then fx is called a monic polynomial એટલે શું કે એવી પોલિનોમિયલ જે પોલિનોમિયલ નો leading coefficient 1 હોય એવી પોલિનોમિયલ કેવો કહેવાય તો કે monic polynomial કહેવાય નેક્સ્ટ ટુ એક નોટ જોઈએ
કે if the leading coefficient of polynomial fx is a b, કોઈ શું કહીએ કે if the leading coefficient of polynomial fx, કોઈ polynomial fx નો leading coefficient b છે, then the leading coefficient of b inverse fx will be શું થાય 1 થઈ જાય. જો કોઈ polynomial નો leading coefficient b હતો પછી શું કર્યું, then the leading coefficient of b inverse fx means કે fx સાથે b inverse મલ્ટીપ્લાય કર્યું તો એનો leading coefficient તમને શું મળે 1 મળે. It means that b inverse fx will be monic polynomial થઈ જાય, કે જે polynomial નો leading coefficient 1 હોય એવી polynomial ને કેવી કહેવાય monic polynomial કહેવાય. It means that b inverse fx will be a monic polynomial, and denoting this polynomial by gx, then we have તો કે gx is equal to કેવી લખાય તો કે gx is equal to b inverse fx, therefore implies that fx is equal to શું આવે તો કે b into gx. રેડી થઈ જાય, મીન્સ કે gx સાથે b મલ્ટીપ્લાય કરો તો પાછો તમને શું મળે fx તમને મળી જવાનો છે, where b is the leading coefficient of fx and gx belongs to fx is a monic polynomial. next example જોઈએ કે find the leading coefficient of polynomial fx. આવી કઈ polynomial આપીએ, રેડી qx માંથી આપીએ, એને તમારે શું ફાઇન્ડ કરવાનું leading coefficient ફાઇન્ડ કરવાનો, પ્લસ માં find the monic polynomial પણ એની ફાઇન્ડ કરવાની છે. જોઈએ સોલ્યુશન. હવે leading coefficient આપણે શેના તરીકે દર્શાવ્યું, b તરીકે દર્શાવ્યો. the leading coefficient of polynomial f is b બરાબર શું આવશે, એનો leading coefficient જોજો ને આ polynomial ની ડિગ્રી કેટલી છે 3, તેનો એની સાથે જે નોન ઝીરો કોફિશિયન્ટ છે એ કેટલો હોય 11, મીન્સ કે આ તમારો લીડિંગ કોફિશિયન્ટ છે, મીન્સ કે b is equal to 11. આ પોલિનોમિયલ લીડિંગ કોફિશિયન્ટ કેટલો થાય 11. નેક્સ્ટ હવે આપણે એની મોનિક પોલિનોમિયલ ફાઇન્ડ કરો, મીન્સ કે gx is equal to b inverse fx. આપણી પાસે છે જ સૂત્ર, રેડી શું કરશું તો કે b ઇન્વર્સ b બરાબર 11 તો ઇન્વર્સ શું થશે મલ્ટીપ્લિકેશનમાં તો કે 1/11 થાય, મીન્સ કે is equal to 1/11 into fx નું છે 3 + 5x + 9/2x² + 11x³. 1/11 અને મલ્ટીપ્લાય કરો તો gx કેવું મળશે તમને, તો gx is equal to તમારે શું આવશે તો કે gx નું આવતું છે કે 3/11 અહીં 11 આવશે બાય પ્લસ 5/11x પ્લસ 9/22, કેમ કે 11 into 2 મીન્સ કે 9/22 into x² પ્લસ 11/11 મીન્સ કે ઓનલી શું આવશે 1 આવશે પ્લસ 1 into x³ belongs to qx થશે. આ બધા qx ની અંદર જ આવે, અહીંયા 3/11 હશે. therefore હવે જો આ પોલિનોમિયલ છે, આ પોલિનોમિયલ ડિગ્રી કેટલી 3, અને લીડિંગ કોફિશિયન્ટ જો શું છે 1, મીન્સ કે જે પોલિનોમિયલ લીડિંગ કોફિશિયન્ટ 1 હોય એને કેવી કહેવાય મોનિક પોલિનોમિયલ કહેવાય. therefore gx is a monic polynomial. clear. next to definition, divisor or factor of a polynomial. પોલિનોમિયલ નો ડિવાઇઝર અને ફેક્ટર. okay, let fx and gx belongs to f of x. આમાંથી આપણે બે પોલિનોમિયલ લીધી. if there exists a polynomial hx belongs to fx, એક ત્રીજી પોલિનોમિયલ લઈ hx belongs to fx such that કે fx is equal to gx into hx. જો આવી રીતે થતું હોય કે gx અને hx નું મલ્ટીપ્લિકેશન કરો તમને શું મળે fx મળે, then polynomial gx is called a divisor or factor of polynomial fx. રેડી આપણને ખબર જ છે કોઈના ફેક્ટર અને ડિવાઇઝર ફાઇન્ડ કરવા કઈ રીતે થતું. અહીં પોલિનોમિયલ છે, રેડી કે fx બરાબર જો gx અને hx હોય બંનેનું મલ્ટીપ્લિકેશન કરો ને તમને fx મળે, મીન્સ gx શું થતી છે તો કે gx is then the polynomial gx is called the divisor or factor of polynomial fx. also hx માં શું થાય તો કે ડિવાઇઝર અને ફેક્ટર તો થતું જ હોય કે નો fx ને. રેડી અને we will use the notation, અને કેવી રીતે આપણે નોટેશનમાં લખવું તો gx divides fx, અહીંયા સીધું છે divides, રેડી gx divides fx મીન્સ કે શું થાય તો કે gx is a divisor of fx છે, આનો મતલબ આવો થાય. ક્લિયર. કેને કહેવાય ડિવાઇઝર અને ફેક્ટર ખબર પડી ગઈ. રેડી અને એને નોટેશન કઈ રીતે છે તો કે આ રીતનું એની નોટેશન હશે divides ઊભું લીધું. રેડી હવે આપણે એક્ઝામ્પલ જોઈએ કે x² - 2 એની પોલિનોમિયલ એક આપી હોય, રેડી તેના ફેક્ટર તો કે x + √2 અને x - √2 થાય ઇન rx, r ની અંદરના છે. રેડી તો કે x² - 2 ના આપણે ફેક્ટર ફાઇન્ડ કરવા શું આવે x + √2 અને x - √2 જોવો જોઈએ. એકાદું આપણું આ gx હોય આ hx હોય, આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો તમને fx મળવાનું, મીન્સ કે gx is also divisor of fx and hx is also divisor of fx તો થાય. ક્લિયર. ડિવાઇઝર કેને કહેવાય અને ફેક્ટર કેને કહેવાય ખબર પડી ગઈ. રેડી ક્લિયર.